હાય હું છું આકાશ ઝાલા, તમે મને જી હેલારો અફરા તફરી ગુજ્જુ બાદકરેટ જેવી ઘણી બધી ફિલ્મો અભિનય કરતા જોયું હશે અને તમને બહુ જ ખૂબ હસાયા છે, ક્યાંક રડાયા છે ને ક્યાંક બીવડાયા છે. તો આજે હું તમારી જોડે વાત કરવા આવ્યો છું આરાધ્ય ક્લાસીસની. આરાધ્ય ક્લાસીસ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં એક જ પ્લેટફોર્મની નીચે બોર્ડ, ગુજકેટ, JEE અને નીટ નામની એક્ઝામની તૈયારીઓ બહુ સુંદર રીતે કરવામાં આવે છે. અને આ ક્લાસીસ સાથે મારા બહુ જ અંગત મિત્ર અલ્કેશ બારોટ જોડાયેલા છે. તો એમને ખૂબ જ શુભકામનાઓ અને હું તમને બધાને બહુ જ વિનંતી કરું છું કે પ્લીઝ જોઈન આરાધ્ય ક્લાસીસ. પ્રણામ સ્ટુડન્ટ, હું SR ચૌહાણ ફ્રોમ આરાધ્ય ક્લાસીસ. ચેપ્ટર નંબર 3માં આપણે નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર, એના ભાગો, એમની રચના, એમના કાર્યો વગેરે વિશે અભ્યાસ કર્યો. લાસ્ટ ટોપિક સ્તન ગ્રંથિ હતી માદાની અંદર સહાયક પ્રજનન ગ્રંથિ તરીકે. હવે આપણે જન્યુ જનન નર એટલે પુરુષ અને માદા એટલે સ્ત્રી બંનેમાં જન્યુ જનનની પ્રક્રિયા ડિટેલમાં ભણશું. ગેમેટોજીનેસિસ કહેવાય આના, ગેમેટોજીનેસિસ. ગેમેટ્સનું નિર્માણ થવું, એમ ગેમેટ્સ એટલે જન્યુ. તો નરમાં શુક્રપિંડો દ્વારા શુક્રકોષ ઉત્પન્ન થાય, માદામાં અંડપિંડ દ્વારા અંડકોષ ઉત્પન્ન થાય, એ પ્રક્રિયાને જન્યુ જનન તરીકે ઓળખવામાં આવે. પણ પુરુષની અંદર માદા, સ્ત્રીની અંદર જે જન્યુ જનનની પ્રક્રિયા થાય કે શુક્રપિંડ દ્વારા શુક્રકોષ ઉત્પન્ન થાય, અને માદાની અંદર અંડપિંડ દ્વારા અંડકોષ ઉત્પન્ન થાય, બંને પ્રક્રિયાઓને કયા નામે ઓળખવામાં આવે એમ. તો શુક્રપિંડ દ્વારા શુક્રકોષો ઉત્પન્ન થાય એને સ્પર્મેટોજીનેસિસ કહેવાય, સ્પર્મેટોજીનેસિસ. અને માદા દ્વારા લાના શુક્રકોષ જનન કહેવાય, શુક્રકોષ જનન. આખા શુક્રકોષ જનનમાં બે અંતઃસ્રાવો ફાળો આપશે એમ, એક એન્ડ્રોજન્સ શુક્રપિંડનો અંતઃસ્રાવ જેનું મુખ્ય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોન, અને એક અગ્રપિજિટરી ગ્રંથિનો અંતઃસ્રાવ ફાળો આપશે FSH ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. આ બે અંતઃસ્રાવો ની મદદથી સ્પર્મેટોજીનેસિસ થાય. અને માદામાં અંડપિંડ દ્વારા અંડકોષ ઉત્પન્ન થાય એનો અંડકોષ જનન, ઓજીનેસિસ તરીકે ઓળખવામાં આવે. ગુજરાત બોર્ડ માટે બંને LQ IMP ચાર્ટ દોરી વર્ણવો. આ પાઠમાં ગુજરાત બોર્ડમાં જો તમારા IMP જોતું તો 3 લોંગ ક્વેશ્ચન તૈયાર કરી નાખવાના, એમાંથી એક લોંગ ક્વેશ્ચન બોર્ડમાં હશે એમ. ફલન અને ગર્ભસ્થાપન વર્ણવો, શુક્રકોષ જનન ચાર્ટ દોરી વર્ણવો, અને અંડકોષ જનન ચાર્ટ દોરી વર્ણવો. આ 3 લોંગ ક્વેશ્ચનમાંથી એક લોંગ ક્વેશ્ચન બોર્ડમાં હશે અને હશે. તો અંડકોષ જનન અને શુક્રકોષ જનન, આપણે શુક્રકોષ જનનની પહેલાં શરૂઆત કરીએ. સ્પર્મેટોજીનેસિસ અથવા શુક્રકોષ જનન સમજાવો. સ્પર્મેટોજીનેસિસ અથવા શુક્રકોષ જનનની પ્રક્રિયા ચાર્ટ દોરી વર્ણવો, આ ટાઈપનો લોંગ ક્વેશ્ચન આવી શકે. તો આમાં 3 વર્ડમાં અહીંયા ખાસ નીટની અંદર IMP આવે છે. એક તો સ્પર્મેટોજીનેસિસ ભેદ આપો, સ્પર્મેટોજીનેસિસ. બીજા નંબરમાં સ્પર્મિયોજીનેસિસ, અને ત્રીજા નંબરમાં સ્પર્મિએશન. સ્પર્મિએશન તો સ્પર્મેટોજીનેસિસ, સ્પર્મિયોજીનેસિસ અને સ્પર્મિએશન 3 વર્ડ છે અહીંયા. 3 વચ્ચે ભેદ મોસ્ટ IMP એમ. ગુજરાતીમાં લેવું હોય તો શુક્રકોષ જનન શુક્ર કાયાંતરણ
ना शुक्रकोष मुक्त थवानी क्रिया त्रण वर्ड है अँ आग आ नीट में आईएमपी प्रश्न एम त्रे त्रण वच्चे शू भेद मुख्य जोवा मळे छे एम हवे शुक्रकोष जनन एटले शुक्रपिंडमांथी शुक्रकोषोनुं निर्माण हवे विकासनी आखी प्रक्रिया तमारे साइडमां एक याद राखवानी पहेला शुक्रपिंडमां आदि शुक्रकोषो हो एम आसो आदि शुक्रकोष अथवा जनन अतिच्छदीय कोष એમાંથી સમવિભાજનની પ્રક્રિયા દ્વારા પ્રાથમિક પૂર્વ શુક્રકોષનું નિર્માણ થાય. અહીંયા પ્રક્રિયા આવે સમવિભાજન એટલે મિટોસિસ, મિયોસિસ એટલે અર્ધીકરણ અને મિટોસિસ એટલે સમવિભાજન. પ્રાથમિક પૂર્વ શુક્રકોષ દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં ફેરવાય, દ્વિતીય પૂર્વ શુક્રકોષ પ્રશુક્રકોષમાં ફેરવાય, પ્રશુક્રકોષ શુક્રકોષમાં ફેરવાય. આ વિકાસની અવસ્થાઓ કઈ કહેવાય? પ્રાથમિક પૂર્વ શુક્રકોષ દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં કન્વર્ટ થાય ને એ પ્રક્રિયા આવશે અર્ધીકરણે. અર્ધીકરણ, અર્ધીકરણ એક, આમાં અર્ધીકરણ બે. અર્ધીકરણ એટલે મિયોસિસ કહેવાય. મિયોસિસ એક, મિયોસિસ બે. પ્લોઇડી આમ નીકો તમે રંગસૂત્રતા એમ તો આ 46 રંગસૂત્ર ધરાવે, આ પણ 46 રંગસૂત્ર ધરાવે 2N, આ 23 રંગસૂત્ર ધરાવે N, આ 23 રંગસૂત્ર ધરાવે N અને આ પણ 23 રંગસૂત્ર ધરાવે N. એન આપણામાં 2N બોલીએ એટલે N બરાબર 23 લેવાના, એટલે સો નોર્મલ રંગસૂત્રની સંખ્યા 46 થાય. તો આ આખે આખો વિકાસક્રમ થયો કહેવાય. છેલ્લો પ્રશુક્રકોષમાંથી શું, અહીંયા સુધી બધા કોષો છે ને ગોળ આવશે રાઉન્ડ, પણ શુક્રકોષ જે બને એમાં શીર્ષ ભાગ, ગ્રીવા, મધ્ય ભાગ અને પૂંછડી એમ આવું બને એમ પરિપક્વ શુક્રકોષ એમ. તો આ ગોળ જે છે પ્રશુક્રકોષ એમાંથી શુક્રકોષને આવી કાયા મળે એમ, શીર્ષ ભાગ, ગ્રીવા, મધ્ય ભાગ અને પૂંછડી આવી કાયા પ્રાપ્ત થાય એટલે શુક્રકોષને કાયા મળી. શું કહેવાય પ્રક્રિયાને? શુક્ર કાયાંતરણ અથવા એનું ઇંગ્લિશ પરમિયોજિનેસિસ સેકન્ડ વર્ડ એમ, શુક્ર કાયાંતરણ. અને આમાં પર્ટિક્યુલર એક અંતઃસ્ત્રાવ યાદ રાખવાનો, એ અંતઃસ્ત્રાવ જ આ પ્રક્રિયા કરે FSH, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. સાદી ભાષામાં એવું થયું કે પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય એ પ્રક્રિયાને કહેવાય શુક્ર કાયાંતરણ અથવા સ્પર્મિયોજિનેસિસ. અને સ્પર્મિયોજિનેસિસ કરતાં અંતઃસ્ત્રાવનું નામ આપો તો ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન FSH, અગ્રપિજ્યુટરી ગ્રંથિનો અંતઃસ્રાવ. ગોનેડોટ્રોફિન્સ કહેવાય એને. ગોનેડોટ્રોફિન્સમાં બે અંતઃસ્રાવ આવે, FSH અને LH. આખી પ્રક્રિયાને શું કહેવાય? આખી પ્રક્રિયાને સ્પર્મેટોજિનેસિસ કહેવાય. એટલે આખી પ્રક્રિયાના આદિ શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય આખી પ્રક્રિયાના શુક્રકોષ જનન તરીકે ઓળખવામાં આવે. એમાં બે અંતઃસ્ત્રાવ લેવાના, એન્ડ્રોજન્સ, એમાં મુખ્ય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન અને બીજો FSH. અને છેલ્લું જે સ્ટેપ છે પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય એને સ્પર્મિયોજિનેસિસ કહેવાય એમ. એમાં એક જ અંતઃસ્ત્રાવ લેવાનું FSH. સ્પર્મિયોજિનેસિસમાં શુક્ર કાયાંતરણમાં પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થવાની પ્રક્રિયા એમ. એટલે ગોળ જે શુક્રકોષ છે પ્રશુક્રકોષ એમાંથી શીર્ષ ભાગ, ગ્રીવા, મધ્ય ભાગ અને પૂંછડી આવી શુક્રકોષને જો કાયા મળી જતી હોય તો શુક્રકોષને કાયા મળી પ્રક્રિયાને કહેવાય શુક્ર કાયાંતરણ, ઇંગ્લિશમાં સ્પર્મિયોજિનેસિસ. આખી પ્રક્રિયા સ્પર્મેટોજિનેસિસ છે એમ, જેમાં બે અંતઃસ્ત્રાવો લેવાના. સ્પર્મિયોજિનેસિસમાં એક જ અંતઃસ્ત્રાવ. વ્યાખ્યા શું થાય? આદિ શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય પ્રક્રિયાને સ્પર્મેટોજિનેસિસ તરીકે અથવા શુક્રકોષ જનન તરીકે ઓળખવામાં આવે, જેમાં એન્ડ્રોજન્સ, ટેસ્ટોસ્ટેરોન, FSH ફાળો આપે છે. અને પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થવાની પ્રક્રિયાને શુક્ર કાયાંતરણ અથવા સ્પર્મિયોજિનેસિસ કહેવાય. આ પ્રક્રિયામાં ફાળો આપે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન FSH. હવે આ શુક્રકોષ ઉત્પન્ન થઈ જાય એ શુક્રકોષ આખે આખી આસુ, પ્રાપુસુ, દ્વિપુસુ, પ્રસુ અને સુ આ સ્ટેપ યાદ રાખવાના.
आदि शुक्रकोषमांथी प्राथमिक पूर्व शुक्रकोष, प्राथमिक पूर्व शुक्रकोषमांथी द्वितीय पूर्व शुक्रकोष, द्वितीय पूर्व शुक्रकोषमांथी प्रशुक्रकोष અને પ્રશુક્રકોષમાંથી છેલ્લો શુક્રકોષ. તો એ આખે આખી પ્રક્રિયા થઈ કહેવાય. હવે આ શુક્રકોષ ઉત્પન્ન થઈ જાય ને પછી શુક્રોત્પાદક નલિકામાં આપણે કીધું અંદરની દિવાલમાં બે પ્રકારના કોષો હોય, આદિ શુક્રકોષો અને સર્ટોલી કોષો. સર્ટોલી કોષનું કાર્ય હતું વિકાસ પામતા શુક્રકોષનું પોષણ પૂરું પાડવું એમ. ખ્યાલ આવ્યો? એટલે તમારે એક ફિગર ડ્રો કરીને આપી છે, રફ ડ્રો કરું, ચોપડીમાં આપેલી જ છે એમ. તમારે અહીંયા આદિ શુક્રકોષો, આપ શુક્રોત્પાદક નલિકાની દિવાલની રચના, એમાં આદિ શુક્રકોષો છે. આદિ શુક્રકોષમાંથી પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, પ્રશુક્રકોષ અને છેલ્લે એમાંથી શુક્રકોષ. આ રીતની રચના છે જ એમ. આદિ શુક્રકોષ, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, પ્રશુક્રકોષ અને શુક્રકોષ. પણ વચ્ચે વચ્ચે પોષણનું કાર્ય કરતા સર્ટોલી કોષો આવેલા હોય છે. આ શુક્રોત્પાદક નલિકાની દિવાલની રચના છે એમ. સ્પર્મીએશન શું છે એમ ટૂંકમાં? તો શુક્રકોષ એક વખત ઉત્પન્ન થઈ જાય પછી એનો તાકાત મેળવવી હોય, પોષણ મેળવવું હોય, પોષણ સર્ટોલી કોષનું કાર્ય. સર્ટોલી કોષનું બીજું નામ કીધું નર્સ કોષ, અને એનું કાર્ય હતું વિકાસ પામતા શુક્રકોષને પોષણ પૂરું પાડે છે. એટલે પોષણ મેળવવા માટે શુક્રકોષ શું કરે? તો એ શુક્રકોષ એનું છે. આ કયા કોષો છે? નર્સ કોષ અથવા સર્ટોલી કોષ. એટલે પોષણ મેળવવા માટે શુક્રકોષ શું કરે? તો એ શુક્રકોષ પોતાનો શીર્ષ ભાગ સર્ટોલી કોષોમાં સ્થાપિત કરી નાખે, પોષણ મેળવી લે. શીર્ષ ભાગ શુક્રકોષ એનો શીર્ષ ભાગ સર્ટોલી કોષમાં અંતઃ સ્થાપિત કરી નાખે એમ, અને પોષણ મેળવી લે. પોષણ મેળવ્યા બાદ શુક્રોત્પાદક નલિકાના પોલાણમાં શુક્રકોષ મુક્ત થાય એમ. પોષણ મેળવ્યા બાદ પછી એ શુક્રોત્પાદક નલિકામાં મુક્ત થઈ જાય એમ. તો આ જે પ્રક્રિયા થઈ એ પ્રક્રિયાને કહેવાય શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા અથવા સ્પર્મીએશન. એટલે પોષણ મેળવવા માટે શુક્રકોષ એનું શીર્ષ સર્ટોલી કોષમાં અંતઃ સ્થાપિત કરે છે, અને ત્યારબાદ શુક્રકોષ શુક્રોત્પાદક નલિકાના પોલાણમાં મુક્ત થાય એ પ્રક્રિયાને શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા અથવા સ્પર્મીએશન કહે છે. તો ત્રણે ત્રણ ડિફરન્સ મેં તમને કહી દીધા એમ. આદિ શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય આખી પ્રક્રિયાને કહેવાય સ્પર્મેટોજીનેસિસ અથવા શુક્રકોષ જનન, જેમાં ટેસ્ટોસ્ટેરોન એટલે એન્ડ્રોજન્સ અને FSH ફાળો આપે છે. પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય એ પ્રક્રિયાને શુક્રકાયાંતરણ અથવા સ્પર્મિયોજીનેસિસ કહે છે. એ પ્રક્રિયામાં ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન ફાળો આપે છે. શુક્રકોષ પોષણ મેળવવા માટે એનું શીર સર્ટોલી કોષોમાં અંતઃ સ્થાપિત કરણ, પોષણ મેળવ્યા બાદ એ શુક્રકોષ શુક્રોત્પાદક નલિકાના પોલાણમાં મુક્ત થાય એ પ્રક્રિયાને સ્પર્મીએશન અથવા શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા કહે છે. આ ત્રણે ત્રણ વચ્ચે ભેદ નીટમાં મોસ્ટ IMP. હવે આપણે ચાર્ટ લઈ લઈએ એમ ટૂંકમાં. ચાર્ટની અંદર શુક્રકોષ પહેલાં આદિ શુક્રકોષ લેવાનું. આ આદિ શુક્રકોષ આપણે લઈએ. આદિ શુક્રકોષ એ સમવિભાજનની પ્રક્રિયામાંથી પસાર થાય, મિટોસિસ. તો એમાંથી આ આખી પ્રક્રિયા એકમાંથી બે, બેમાંથી ચાર, એ પ્રક્રિયા મિટોસિસ કહેવાય, સમવિભાજન કહેવાય. એટલે જે શુક્રકોષો બન્યા એ પ્રાથમિક પૂર્વ શુક્રકોષો તરીકે ઓળખવામાં આવે એમ. હવે આ આદિ શુક્રકોષ, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, આ એક આપણે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ લઈએ. પ્રાથમિક પૂર્વ શુક્રકોષ ફ્લોઇડી હું લખતો જો 46 રંગસૂત્ર હોય, આમાં પણ 46 રંગસૂત્ર હોય એમ. આ પ્રાથમિક પૂર્વ શુક્રકોષ ત્યારબાદ અર્ધીકરણની પ્રક્રિયામાંથી પસાર થાય, એટલે અર્ધીકરણ એક. એટલે શું થશે આની અંદરથી? એન અને એન, આની પણ ફ્લોઇડી એન અને આની પણ ફ્લોઇડી એન. આ દ્વિતીય પૂર્વ શુક્રકોષ એટલે એમાં રંગસૂત્રની સંખ્યા કેટલી થઈ જશે? 23. હવે આ દ્વિતીય પૂર્વ શુક્રકોષ છે એ અર્ધીકરણ બેમાંથી પસાર થાય, અર્ધીકરણ બેની પ્રક્રિયા, એટલે એમાંથી હજુ બનશે એન. એક દ્વિતીય પૂર્વ શુક્રકોષ, બે બે શુક્રકોષો, બસ આ જે શુક્રકોષો બન્યા એ પ્રશુક્રકોષો કહેવાય, ને એ પ્રશુક્રકોષો પણ 23 રંગસૂત્ર, એટલે એની પણ પ્લોઇડી એન લેવાની. અને દરેકમાંથી પછી શુક્રકાયાંતરણ થાય. શુક્રકાયાંતરણ એટલે શીર્ષભાગ, ગ્રીવા, મધ્યભાગ, પૂંછડી. શીર્ષભાગ, ગ્રીવા, મધ્યભાગ, પૂંછડી. શીર્ષભાગ, ગ્રીવા, મધ્યભાગ, પૂંછડી. શીર્ષભાગ, ગ્રીવા, મધ્યભાગ, પૂંછડી.
तो आज लास्ट स्टेप है शुक्र कायांतरण थयुं कहेवाय स्पर्मियोजिनेसिस। आ प्रक्रिया प्रेरवामां एफएसएच फाळो आपण छेल्ला परिपक्व शुक्रकोषोनुं निर्माण थाय એટલે પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ। આખી પ્રક્રિયાને શું નામ આપી દઈશું? સ્પર્મેટોજિનેસિસ। છેલ્લા સ્ટેપનું શું નામ આપશું? પર સ્પર્મિયોજિનેસિસ। શુક્રકોષના કાયામલ શુક્ર કાયાંતરણ તરીકે ઓળખવામાં આવે એમ, અને આ બધું અંતઃસ્ત્રાવી ફેરફારો હેઠળ થતું હોય એમ। આની ફ્લોઇડી પણ કેટલી થઈ કહેવાય? 23N2। આ શુક્રકોષ જનનનો રફ આપણે ચાર્ટ લીધો। આખી પ્રક્રિયામાં કોણ અગત્યનો ફાળો આપતો? અંતઃસ્ત્રાવે, એટલે GnRH, ગોનેડોટ્રોફિન રિલીઝિંગ હોર્મોન। આ હાઇપોથેલેમિક અંતઃસ્ત્રાવ કહેવાય, હાઇપોથેલેમસમાંથી ઉત્પન્ન થાય। આ કામ કરશે અગ્રપિચ્યુટરી ગ્રંથિ ઉપર। અગ્રપિચ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય GN એટલે ગોનેડોટ્રોફિન। અને એક GNમાં બે અંતઃસ્ત્રાવનો સમાવેશ થાય, એક FSH અને એક LH। લ્યુટેનાઇઝિંગ હોર્મોન ક્યાં કામ કરશે? તો શુક્રપિંડમાં આવેલી શુક્રોત્પાદક નલિકાઓના વચ્ચે વચ્ચેના અવકાશમાં આવેલા લેડિંગના કોષો, આંતરાલીય કોષો અથવા ઇન્ટરસ્ટિશિયલ સેલ, એટલે લેડિંગના કોષોને ઉત્તેજિત કરે LH, એટલે નર્મ યાદ હોય તો LHના ICSH કીધું હતું એમ। ઇન્ટરસ્ટિશિયલ સેલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન આંતરાલીય કોષોને ઉત્તેજિત કરતો અંતઃસ્ત્રાવ। લેડિંગના કોષો ઉત્તેજિત થશે એટલે આમાંથી નર જાતીય અંતઃસ્ત્રાવનો સમૂહ ઉત્પન્ન થશે, એન્ડ્રોજન્સ। એમાં મુખ્ય અંતઃસ્ત્રાવ ટેસ્ટેસ સ્ટેરોન, અને આ ટેસ્ટેસ્ટેરોન આખી શુક્રકોષ જનનની પ્રક્રિયાના પ્રેરક। FSH સર્ટોલી કોષો ઉપર કામ કરે છે એમ, સર્ટોલી કોષો પર કાર્ય કરે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન। અને લાસ્ટ સ્ટેપમાં FSH ફાળો આપે શુક્ર કાયાંતરણ માટે જરૂરી કેટલાક કારકોને ઉત્તેજિત કરે, શુક્ર કાયાંતરણ પ્રેરે છે, એટલે સ્પર્મિયોજિનેસિસની પ્રક્રિયાને ઉત્તેજિત કરે। તો આ અંતઃસ્ત્રાવી ફાળો થયો કહેવાય આખો। GnRH હાઇપોથેલેમસમાંથી ઉત્પન્ન થાય ગોનેડોટ્રોફિન રિલીઝિંગ હોર્મોન, એ કામ કરશે અગ્રપિચ્યુટરી ગ્રંથિ ઉપરથી, એટલે અગ્રપિચ્યુટરી ગ્રંથિમાંથી GN ઉત્પન્ન થાય ગોનેડોટ્રોફિન્સ। ગોનેડોટ્રોફિન્સમાં બે અંતઃસ્ત્રાવ પાડી દેવાના, FSH અને LH। LHનું બીજું નામ નર્મ ICSH, એ લેડિંગના કોષોને ઉત્તેજિત કરી ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ પ્રેરે, નર જાતીય અંતઃસ્ત્રાવ જે સમગ્ર શુક્રકોષ જનનની પ્રક્રિયાને ઉત્તેજ। બીજો અંતઃસ્ત્રાવ FSH ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન જે સર્ટોલી કોષો ઉપર કામ કરે, શુક્ર કાયાંતરણની પ્રક્રિયાને પ્રેરે છે। તો આ અંતઃસ્ત્રાવી આવા GN આવું આ નરની અંદર થયું, GN આવું માદામાં પણ આવા, માદામાં તમને ખબર હોય તો માદામાં FSH ને LH, પણ માદામાં FSH શું કાર્ય કરે? ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન એટલે ફોલિકલને સ્ટિમ્યુલેટ કરે એમ, ફોલિકલ એટલે અંડપુટિકા, એટલે FSH અંડપુટિકાનો વિકાસ કરે, અને યાદ હોય તો અંડપુટિકામાંથી ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય। અને LH એ ગ્રાફિયન પુટિકા ઉપર કામ કરે, ગ્રાફિયન પુટિકાને તોડ નાખે, અંડપાત થાય, ઓવ્યુલેશન જેને કહેવાય, અંડકોષ મુક્ત થાય, બાકી રહેલી ગ્રાફિયન પુટિકાને CL કહેવાય, કોર્પસ લ્યુટિયમ, ખાલી ગ્રાફિયન પુટિકા, અને એ કોર્પસ લ્યુટિયમ ઉત્પન્ન કરે પ્રોજેસ્ટેરોન। એટલે માદાના ડિપાર્ટમેન્ટમાં તો માદામાં આ નરની વાત થઈ કહેવાય આખી। માદાની અંદર તમારે બે લાઈન હંમેશા યાદ રાખવાની, FSH અંડપિંડમાં અંડપુટિકાનો વિકાસ કરે, અંડપુટિકા ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરે, માદામાં LH એ CL નો વિકાસ કરે કોર્પસ લ્યુટિયમ, અને એ કોર્પસ લ્યુટિયમ ઉત્પન્ન કરે પ્રોજેસ્ટેરોન। આ માદાના ડિપાર્ટમેન્ટમાં FSH ને LHના કાર્યો એમ। નરના ડિપાર્ટમેન્ટમાં યાદ રાખવાનું FSH શું કાર્ય કરે અને LH શું કાર્ય, પણ નરમાં LHનું અન્ય નામ ICSH તરીકે ઓળખવામાં આવે, ઇન્ટરસ્ટિશિયલ સેલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન। હવે આખે આખો ચાર્ટ શુક્રકોષ જનનનો થયો કહેવાય। હવે એ શુક્રકોષ જનનની સમગ્ર પ્રક્રિયાની અંદર આખી પ્રક્રિયા તમે લો શુક્રકોષ જનન, તો એ શુક્રકોષ જનનમાં જે છેલ્લે શુક્રકોષો ઉત્પન્ન થયા એ શુક્રકોષની રચના તમે તપાસો, તો શુક્રકોષની રચનામાં શીર્ષ ભાગ, મધ્ય ભાગ અને ગ્રીવા, આ ગ્રીવા ભાગ લઈ લઈએ, આ આપણે એનો મધ્ય ભાગ લઈએ જેમાં પાવર હાઉસ હોય, કણાપ સૂત્ર અને આ પૂંછડીનો ભાગ લઈ લઈએ। આ શુક્રકોષની મેં સામાન્ય રચના દોરી કહેવાય એમ, કે આ શીર્ષ ભાગ એનો લઈ લઈએ, આ ગ્રીવા, આ મધ્ય ભાગ
અને આ પૂંછડી એમ એટલે પૂંછનો સમાવેશ થાય એમ ટૂંકમાં, એટલે પૂંછડી, શીર્ષ ભાગ, મધ્ય ભાગ અને ગ્રીવા, આવા ચાર ભાગો થયા કહેવાય. હવે શીર્ષ, ગ્રીવા, મધ્યભાગ અને પૂંછડી, શુક્રકોષો જે ઉત્પન્ન થાય, આપણે લખેલું છે 200 થી 300 મિલિયન સ્ખલનમાં શુક્રકોષો ઉત્પન્ન થાય. 60% શુક્રકોષો સામાન્ય કદ અને આકારના હોવા જોઈએ. 40% શુક્રકોષો સામાન્ય હલનચલન કરવા માટે શક્તિમાન હોવા જોઈએ. તો એની સામાન્ય વિગતો તમારા ગુજરાત બોર્ડની ચોપડીમાં લખેલી છે. શીર્ષ ટોપી આકારનું હોય, શીર્ષનો જે અગ્રભાગ હોય એમ ટૂંકમાં એના શુક્રાગ્ર તરીકે ઓળખવામાં આવે. આનું ઇંગ્લિશ યાદ રાખજો, એક્રોજોમ. એક્રોજોમ એનું ઇંગ્લિશ યાદ રાખવાનું, એક્રોજોમ તરીકે એનું ઓળખવામાં આવે એમ, શુક્રાગ્ર. અને શુક્રાગ્ર જે છે ને એ ઉત્સેચકથી સભર હોય એમ, એ ઉત્સેચકો ઉત્પન્ન કરણ. આ શુક્રાગ્રહનું એક ઉત્સેચક યાદ રાખજો, બુકમાં નથી, ઉત્સેચકો હોય છે એવું લખેલું બુકમાં, પણ શુક્રાગ્રહનો એક ઉત્સેચક યાદ રાખવાનો, હાયલ્યુરોનીડેઝ એન્ઝાઇમ, શુક્રાગ્રહનો ઉત્સેચક. ઉત્સેચક એટલે એન્ઝાઇમ. અને આ હાયલ્યુરોનીડેઝ ફલન વખતે શુક્રકોષનો અંડકોષમાં પ્રવેશ શક્ય બનાવે છે. અંડપડમાં છિદ્ર ઉત્પન્ન કરે છે. એટલે ફલન વખતે શુક્રકોષના અંડકોષમાં દાખલ થવામાં મદદ કરતા ઉત્સેચકનું નામ આપો હાયલ્યુરોનીડેઝનો. ઉત્પત્તિ સ્થાન કે તો શુક્રકોષના શુક્રાગ્રહમાંથી ઉત્પન્ન થાય, શુક્રકોષના શુક્રાગ્રહમાંથી એમ. આ ઉત્સેચકનું નામ ખાસ યાદ રાખવાનું, ફલન માટે જવાબદાર ઉત્સેચક હાયલ્યુરોનીડેઝ. અને પ્રોટીએઝ છે, પ્રોટીનનો બનેલો એમ, બધા ઉત્સેચકો પ્રોટીનના બનેલા છે એમ, બધા પ્રોટીએઝ કહેવાય. એક જ ઉત્સેચક પ્રોટીનનો બનેલો નથી, રિબોજાઇમ યાદ રહે તો, નોન પ્રોટીનસ એન્ઝાઇમ, ન્યુક્લિક એસિડનો બનેલો ઉત્સેચક રિબોજાઇમ, જૈવિક અણુ 11 સાયન્સ ચેપ્ટર નંબર 9, આરએનએનો બનેલો હોય, રિબોન્યુક્લિનેટમાં બહુ આવ્યો. કયો ઉત્સેચક પ્રોટીનનો બનેલો નથી? તો આન્સર રિબોજાઇમ, એ રિબોન્યુક્લિક એસિડનો બનેલો ઉત્સેચક કહેવાય. બાકીના બધા ઉત્સેચકો પ્રોટીનના બનેલા કહેવાય. મધ્યભાગ છે તો કણાપસૂત્ર ધરાવે, પાવર હાઉસ, શક્તિઘર, ઉર્જાઘર, વીજળીઘર, ઘરેઘર, જે કોઈ એક પ્રચલન માટે શુક્રકોષને શક્તિ પૂરી પાડે એમ. અને આ પૂંછડીનો ભાગ કહેવાય. શીર્ષ, ગ્રીવા, મધ્યભાગ અને પૂંછડી શુક્રકોષની ચલિતતામાં, શુક્રકોષના હલનચલનમાં મદદ કરતા સ્ત્રાવોની અંદર તમારે યાદ રાખવાનું, શુક્રવાહિની, અધિવૃષણ નલિકા, પ્રોસ્ટેટ અને શુક્રાશય, આ ચાર મદદ કરે એમ. બે સહાયક પ્રજનન નલિકાઓ છે, બે સહાયક પ્રજનન ગ્રંથિઓ છે એમ. સહાયક પ્રજનન નલિકાઓમાં શુક્રવાહિની અને અધિવૃષણ નલિકા, અને સહાયક પ્રજનન ગ્રંથિમાં શુક્રાશય છે અને પ્રોસ્ટેટ છે, જે હલનચલનમાં મદદ કરે. અને બાકી બધી આખી પ્રક્રિયા અંતઃસ્ત્રાવોની મદદથી થતી હોય એમ, નરજાતીય અંતઃસ્ત્રાવ, તો એન્ડ્રોજન્સ ને એ બધા એમ ટૂંકમાં. આ 12મું છે હાયલ્યુરોનીડેઝ ઉત્સેચક, આના વગર ફલન ના થાય એમ. એટલે શુક્રકોષના શુક્રાગ્રહ, શુક્રાગ્રહને એક્રોજોમ તરીકે ઓળખવામાં આવે. એક્રોજોમ, આ જોમ છે યાદ રાખજો, મેસોજોમ, લાઇસોજોમ, રિબોજોમ, પોલીજોમ, લોમાજોમ્સ, એક્રોજોમ્સ, પેરોક્સિજોમ, ન્યુક્લિયોજોમ, આ બધી જોમ આવે, આટલી બધી એમ. બધી જોમ વિશે એક એક વાક્ય ક્લિયર હોવું જોઈએ. શુક્રકોષના શુક્રાગ્રહને એક્રોજોમ તરીકે ઓળખવામાં આવે, આ ખાસ યાદ રાખવાનું. અને એમાંથી ઉત્પન્ન થતો ઉત્સેચક હાયલ્યુરોનીડેઝ, જે ફલન વખતે અંડપડમાં છિદ્ર ઉત્પન્ન કરવા માટે જવાબદાર કહેવાય. તો આખો ટોપિક શુક્રકોષ જનન અહીંયા તમારે સંપૂર્ણ પૂર્ણ થયો, પણ ત્રણ વચ્ચે તફાવત ખાસ તૈયાર કરવાનું તમારે, સ્પર્મેટોજીનેસિસ, સ્પર્મિયોજીનેસિસ અને સ્પર્મીએશન. સ્પર્મેટોજીનેસિસ આખી શુક્રકોષ જનનની પ્રક્રિયા કહેવાય, આદિ શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થવાની પ્રક્રિયા, FSH અને એન્ડ્રોજન્સ ફાળો આપો, પ્રશુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ થાય અને સ્પર્મિયોજીનેસિસ કહેવાય, શુક્રકાયાંતરણ, FSH ફાળો આપો. અને પોષણ મેળવવા માટે શુક્રકોષ એનો શીર્ષ ભાગ સર્ટોલી કોષમાં અંતઃ સ્થાપિત કરે, પોષણ મેળવી લે, પછી એ શુક્રોત્પાદક નલિકાના પોલાણમાં મુક્ત થાય, એનો શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા અથવા સ્પર્મીએશન તરીકે ઓળખવામાં આવે. તો શુક્રકોષ જનન અહીંયા સંપૂર્ણ તમારું પૂર્ણ થઈ ગયું કહેવાય. હવે આપણે અંડકોષ જનન વિશે માહિતી મેળવીએ.
હેલો, મારું નામ છે મયુર ચૌહાણ. તમે મને છેલ્લો દિવસ અને કરસનદાસ પેઇન્ટ યુઝ જેવી ગુજરાતી ફિલ્મમાં અભિનય કરતા જોયું હશે. અત્યારે વાત કરવી છે આરાધ્યા ક્લાસીસની, જ્યાં બોર્ડ, ગુજકેટ, JEE અને નીટ જેવી એક્ઝામની તૈયારીઓ એક જ જગ્યા પર થાય છે. અને આરાધ્યા ક્લાસીસ સાથે મારા મિત્ર છે અલ્કેશ બારોટ, એ જોડાયેલા છે. તો એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને જોઈન આરાધ્ય ક્લાસીસ. થેન્ક યુ. પ્રણામ સ્ટુડન્ટ. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ અંડકોષ જનન. અંડપિંડમાંથી અંડકોષોનું નિર્માણ થાય, અંડપિંડમાંથી અંડકોષનું નિર્માણ થાય એ પ્રક્રિયાને ઉજિનેસિસ તરીકે ઓળખવામાં આવે. અંડકોષ જનન આ શુક્રકોષ જનનથી તદ્દન અલગ છે. એમ શુક્રકોષ જનન પુખ્ત અવસ્થામાં શરૂ થાય, યુવાન અવસ્થામાં શરૂ થાય. આ અંડકોષ જનન મુખ્ય તફાવત ગર્ભીય અવસ્થામાં શરૂ થઈ જાય. જેમ ત્યાં આગળ આદિ શુક્રકોષો શબ્દ વાપરીએ છીએ, અહીંયા આદિ અંડકોષો યાદ રાખવાના, આદિ પૂર્વ અંડકોષો. એમ પ્રક્રિયા આખે આખી શુક્રકોષો 200-300 મિલિયન જેટલા ઉત્પન્ન થાય દરેક સ્ખલનની અંદર. પણ સ્ત્રીની અંદર યાદ રાખવાનું, અંડકોષ જનનના અંતે એક મહિનામાં એક અંડપિંડ દ્વારા એક અંડકોષ ઉત્પન્ન થાય, એટલે 12 મહિનામાં 12 અંડકોષો ઉત્પન્ન થાય. પણ એક અંડપિંડ દ્વારા 6 અંડકોષો ઉત્પન્ન થાય. 2 અંડપિંડ હોય એટલે ગર્ભીય અવસ્થાની અંદર જ અંડકોષ જનનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ કહેવાય. આદિ પૂર્વ અંડકોષો હોય એ વિભાજન પામતા જાય. આમાં શું આવશે? પ્રાથમિક પૂર્વ અંડકોષ, દ્વિતીય પૂર્વ અંડકોષ અને અંડકોષ. આદિ અંડકોષ, આદિ પૂર્વ અંડકોષ, પ્રાથમિક પૂર્વ અંડકોષ, દ્વિતીય પૂર્વ અંડકોષ અને અંડકોષ. જેમ ત્યાં આદિ શુક્રકોષો હતા, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, પછી પ્રશુક્રકોષ હતું અને પછી શુક્રકોષ હતું. એમ કારણ કે શુક્રકોષમાં શીર્ષ ભાગ, ગ્રીવા, મધ્યભાગ, પૂંછડી એવી કાયા હાલવી પડે. અંડકોષ ગોળ જ હોય એટલે અંડકોષની અંદર એવી કાયા ના હોય, એટલે અંડકાયાંતરણ ના હોય. કોઈ દિવસ સમજણ પડે તો શુક્રકાયાંતરણ હોય. આદિ અંડકોષ આ 2N હોય, પ્રાથમિક પૂર્વ અંડકોષ આ પણ 2N હોય, દ્વિતીય પૂર્વ અંડકોષ N હોય અને અંડકોષ N હોય. એટલે પ્લોઈડીમાં 46 રંગસૂત્ર, 46 રંગસૂત્ર, 23 રંગસૂત્ર અને 23 રંગસૂત્ર. એમ બાળક જે જન્મ લે એ બાળકનું આઈડિયલ વજન 3300 ગ્રામ હોય, 3.3 કેજી. આ આઈડિયલ સાયન્ટિફિક વેટ ઓફ ધ ન્યૂ બોર્ન બેબી. બાળકના જન્મ સમયે એનું વજન 3.3 કેજી હોવું જોઈએ, આઈડિયલ વજન, પ્લસ ઓર માઇનસ થોડું ચાલ. તો એ વજનનો આધાર શુક્રકોષ ઉપર ના હોય, અંડકોષ ઉપર હોય. એમ એટલે અહીંયા જે બી અંડકોષો ઉત્પન્ન થશે ને, બે કોષો ઉત્પન્ન થયા દાખલા તરીકે, તો એ બે કોષોમાંથી એક કોષ પોતાનું બધું દ્રવ્ય બીજા કોષના હાલતે એમ, અને એ પોતે નાના કદનું થઈ જાય. એટલે અંડકોષ તંદુરસ્ત બને એમ છે, એટલે જે ફાઇનલ અંડકોષ બને ને એ હૃષ્ટપૃષ્ટ બને એમ, એટલે પોતાનું સમગ્ર દ્રવ્ય બીજા કોષને આપી દે એમ. એટલે બાળકનું વજન, વેટ નોર્મલ પ્રાપ્ત થાય, પોતે નાના કદનો થઈ જાય કોષ, એને ધ્રુવકાય કહેવાય. એમ પહેલાં બને પ્રથમ ધ્રુવકાય, બીજી વાર બને દ્વિતીય ધ્રુવકાય. અને અંડકોષ જનનની પ્રક્રિયા યાદ રાખવાની, બે જગ્યાએ શુક્રકોષ જનન શુક્રપિંડમાં જ થાય, અંડકોષ જનન અંડપિંડમાં પણ થાય અને અંડવાહિનીમાં પણ થાય. એમ આ બે જગ્યાએ થાય. એમ એકલું અંડકોષ જનન અંડપિંડમાં ના થાય, અંડકોષ જનન અંડપિંડમાં પણ થાય અને અંડવાહિનીમાં પણ થાય. આ બે જગ્યાએ અંડકોષ જનનનું સ્થાન યાદ રાખો. જ્યારે શુક્રકોષ જનન માત્ર શુક્રપિંડમાં જ થાય. એટલે અહીંયા આગળ ચાર્ટની અંદર તમારા આદિ પૂર્વ અંડકોષ, પછી એની અંદરથી પહેલાં સમવિભાજનની પ્રક્રિયા અને એ બધું જ પ્રક્રિયા થશે આખે આખી. સમવિભાજનની પ્રક્રિયા આખે આખી થઈ. આ પ્રાથમિક પૂર્વ અંડકોષ, હવે એક પ્રાથમિક પૂર્વ અંડકોષ આખો, એની પ્લોઈડી પણ 2N. આ અર્ધીકરણ પામે, અર્ધીકરણ એક, પેલાની જેમ જ ચાર્ટ છે એટલે થોડો દોડાવું છું. એક નાના કદનો કોષ બને, એક મોટા કદનો કોષ બને. આ મોટા કદનો કોષ બન્યો એને દ્વિતીય પૂર્વ અંડકોષ કહેવાય, નાના કદનું બન્યું એને પ્રથમ ધ્રુવકાય કહેવાય. શું હોય પ્લોઈડી? N અને N, એટલે રંગસૂત્ર 23-23. બસ આટલા સુધીનું જે વિભાજન થાય ને, અર્ધીકરણ એક સુધી, એમ બસ આ આટલું અંડપિંડમાં થાય.
પછી દ્વિતીય પૂર્વ અંડકોષ મુક્ત થઈ જાય, અંડપાત થાય, એટલે અંડપિંડમાંથી અંડકોષ બહાર આવે, ફીલી અથવા ફીમ્બ્રી મારફતે અંડવાહિનીમાં જાય. હવે જે અર્ધીકરણ બે થાય છે એમ ટૂંકમાં, અર્ધીકરણ બે, આ અર્ધીકરણ એક છે, અર્ધીકરણ બે છે, એમાંથી પણ એક નાના કદનો કોષ બને ને એક મોટા કદનો. આ જે ફાઇનલ કોષ બને એ અંડકોષ કહેવાય. પણ આ જે પ્રક્રિયા, આમાં પ્રથમ ધ્રુવકાય છે એ દ્વિતીય ધ્રુવકાયમાં કન્વર્ટ થાય. એન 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 અને એન આ પણ દ્વિતીય ધ્રુવકાય કહેવાય. તો આ જે અર્ધીકરણ બેની પ્રક્રિયા થાય છે બસ એ અંડવાહિનીમાં થાય. ક્યારે થાય? તો શુક્રકોષ અંડકોષમાં દાખલ થાય ને, તો જો ના દાખલ થાય તો આ ના થાય. એટલે અર્ધીકરણ બે જે થાય છે એ અંડવાહિનીમાં થાય, અર્ધીકરણ એક સુધીનું અંડકોષ જનન તમારે યાદ રાખવાનું અંડપિંડમાં થાય. એટલે અંડવાહિની 30,000 થી 40,000, તો એ અંડવાહિની અંડપિંડની અંદર અંડપુટિકાની સંખ્યામાં ભિન્નતા હોય, જન્મ સમયે વધારે હોય, પછી ધીમે ધીમે અંડપુટિકાઓ ઓછી થતી જાય, એ આંકડાકીય માહિતી તમારે પાઠ્યપુસ્તકમાંથી વાંચી નાખવાની, ગુજરાત બોર્ડમાંથી. ટૂંકમાં ફોલિકલ એટલે અંડપુટિકા, અંડપુટિકામાં જે અંડકોષ હોય, અંડપુટિકાના પ્રકાર તમારા આપેલા છે. પહેલાં અંડપુટિકા અંડકોષ ધરાવે, એની પ્રત્યે ગ્રંથિમય સ્તર હોય, જેને પ્રાથમિક પુટિકા કહેવાય, પ્રાઇમરી ફોલિકલ. પછી એની ફરતે ફરી પાછું ગ્રંથિમય સ્તરનો વિકાસ થાય તો દ્વિતીયક પુટિકા કહેવાય, દ્વિતીયક પુટિકા, પછી તૃતીયક પુટિકા. તૃતીયક પુટિકા ખાસ જે આવે, પ્રાથમિક પુટિકા, દ્વિતીય પુટિકા અને તૃતીયક પુટિકા, ત્યાં સુધી જે પુટિકામાં અંડકોષ હોય ને એ અંડકોષને પ્રાથમિક પૂર્વ અંડકોષ નામ આપવાનું યાદ રાખજો. અને તૃતીયક પુટિકાનું લક્ષણ શું? તો પ્રવાહી ભરાવતી, પ્રવાહી ભરેલી એક ગુહા ધરાવે, જેને એન્ટ્રમ તરીકે ઓળખવામાં આવે. એટલે આપણે આખો વિકાસક્રમ લઈએ તો પ્રાથમિક પુટિકા, પ્રાથમિક પુટિકામાંથી દ્વિતીયક પુટિકા, દ્વિતીયક પુટિકામાંથી તૃતીયક પુટિકા, તૃતીયક પુટિકામાંથી ગ્રાફિયન પુટિકા. એટલે પ્રાથમિક પુટિકા, દ્વિતીયક પુટિકા, તૃતીયક પુટિકા અને ગ્રાફિયન પુટિકા, આટલી પુટિકાઓ હોય. એમાં તૃતીયક પુટિકાનું લક્ષણ પ્રવાહી ભરેલી ગુહા ધરાવે, જેને એન્ટ્રમ તરીકે ઓળખવામાં આવે. અહીંયા સુધી આપણે જઈએ ને બસ એ એક જે કોષ છે પ્રાથમિક પૂર્વ અંડકોષ લેવાનો, જેની પ્લોઇડી 2 46 રંગસૂત્ર. હવે તૃતીયક પુટિકાની અંદર જે પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય, એ પ્રાથમિક પૂર્વ અંડકોષ અર્ધીકરણ એકની પ્રક્રિયામાંથી પસાર થાય, અંડપુટિકાનો પણ વિકાસ થશે. આમાં જે અંડકોષ છે એ અંડકોષ અર્ધીકરણ એકમાંથી પસાર થાય એટલે શું બનશે એમાંથી બોલો? પ્રથમ ધ્રુવકાય અને દ્વિતીય પૂર્વ અંડકોષનું નિર્માણ થાય અને અંડપુટિકા કદમાં મોટી બને. આ અંડપુટિકા કદમાં મોટી બની એમ, એની અંદર એક અંડકોષ બન્યો અને એક પ્રથમ ધ્રુવકાય બન્યો એમ. બસ આ જે પુટિકા મોટી બની આ પુટિકાને પરિપક્વ પુટિકા કહેવાય અથવા ગ્રાફિયન પુટિકા તરીકે ઓળખવામાં આવે. તૃતીયક પુટિકા, તૃતીયક પુટિકા એટલે આવી રચના થઈ, એમાં પ્રવાહી ભરેલું પોલાણ હોય જેને એન્ટ્રમ કહેવાય અને એની અંદર અંડકોષ, એ અંડકોષના આપણે નામ આપીએ પ્રાથમિક પૂર્વ અંડકોષ. તો આ પ્રાથમિક પૂર્વ અંડકોષ અર્ધીકરણ એકની પ્રક્રિયામાંથી પસાર થાય એટલે એ પ્રાથમિક પૂર્વ અંડકોષમાંથી પ્રથમ ધ્રુવકાય અને દ્વિતીય પૂર્વ અંડકોષ બને, અંડપુટિકા પરિપક્વ બની, મોટી બની અને ગ્રાફિયન પુટિકા કહેવાય. હવે આ ગ્રાફિયન પુટિકા ફાટી જાય એટલે એમાંથી અંડકોષ મુક્ત થાય. કયો અંડકોષ મુક્ત થશે? તો આ અંડકોષ મુક્ત થશે દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રથમ ધ્રુવકાય. આ પ્રક્રિયાને અંડપાત તરીકે ઓળખવામાં આવે, ઓવ્યુલેશન તરીકે ઓળખવામાં આવે. એ અંડપાત કરતો અંતસ્ત્રાવ યાદ રાખવાનો LH, લ્યુટેનાઇઝિંગ હોર્મોન. અંડપાત કરતો અંતસ્ત્રાવ લ્યુટેનાઇઝિંગ હોર્મોન, અંડપાત અટકાવતો અંતસ્ત્રાવ પ્રોજેસ્ટેરોન. પ્રોજેસ્ટેરોન અંડપાત ના થવા દે અને ગ્રાફિયન પુટિકાને તોડી અને એમાંથી અંડકોષ મુક્ત કરવામાં LH ફાળો આપે, લ્યુટેનાઇઝિંગ હોર્મોન. એટલે વિરુદ્ધ અસરમાં થયા, અંડપાત કરતો અંતસ્ત્રાવ અને અંડપાત અટકાવતા અંતસ્ત્રાવનું નામ આપો. અંડપાત કરતો અંતસ્ત્રાવ LH, અંડપાત અટકાવતો અંતસ્ત્રાવ પ્રોજેસ્ટેરોન. પ્રોજેસ્ટેરોન અંડપતન ના થવા દે, ગ્રાફિયન પુટિકાને ના તૂટતા રોકે એમ. એટલે અંડપિંડમાંથી અંડકોષ બહાર આવતો અટકાવતો અંતસ્ત્રાવ પ્રોજેસ્ટેરોન એમ. એટલે ગર્ભનિરોધક ગોળીઓ હોય એ ગર્ભનિરોધક ગોળીઓમાં પ્રોજેસ્ટેરોન વધારે વપરાય. પ્રોજેસ્ટેરોન એ ઇસ્ટ્રોજનનું મિશ્રણ હોય,
ગર્ભ નિરોધક ગોળીઓમાં સહેલી આવે, માલાડી આવે, 24 ગર્ભ નિરોધક ગોળીઓ આવે, એટલે ઓરલ પિલ્સ કહેવાય, મો વાટે લેવાની થતી ગોળીઓ, એમાં પ્રોજેસ્ટેરોનનું મિશ્રણ ખાસ હોય, કારણ કે અંડપતન અટકાવે એમ, એટલે ગર્ભધારણ અટકાવતી પ્રક્રિયા એમ, એટલે અંડપિંડમાંથી અંડકોશને બહાર જ ના આવવા દે, તો ભાઈ અંડવાહિનીમાં અંડકોશ જાય નહીં, ફલન ક્યાં થાય? અંડવાહિનીમાં થાય. એટલે અંડપતન પ્રેરતા અને અંડપતન અટકાવતા અંતઃસ્રાવના નામ આપો, અથવા ગર્ભ નિરોધક ગોળીઓમાં શા માટે ચોથા ચેપ્ટરમાં તમારા આવા કુટુંબ નિયોજનની પદ્ધતિઓ શા માટે પ્રોજેસ્ટેરોન વાપરવામાં આવે છે એમ, તો એ અંડપાત અટકાવે છે. ટૂંકમાં આ અંડપિંડમાંથી અંડકોષ બહાર આવી ગયો પછી એ ફિમરી મારફતે ક્યાં જશે? અંડવાહિનીમાં. ક્યાં પહોંચશે? યાદ હોય તો તુંબકીય ઇથમસ જોડાણ સ્થાને અહીંયા સુધી પહોંચ્યા આપણે. આટલી પ્રક્રિયા ક્યાં થઈ? તો અંડપિંડમાં થઈ. હવે તુંબકીય ઇથમસ જોડાણ સ્થાને દ્વિતીય પૂર્વ અંડકોષ પહોંચ્યો, ત્યાં આગળ શુક્રકોષ જો એના એનું બહારનું જે સ્તર હોય ને, દ્વિતીય પૂર્વ અંડકોષ, એના જોના પહેલ્યું સીડા, આપણા ગુજરાત બોર્ડની ચોપડીમાં લખ્યું છે, જોના પહેલ્યું સીડા કહેવાય, એ દ્વિતીય પૂર્વ અંડકોષના સંપર્કમાં જો શુક્રકોષ આવે, શુક્રકોષ અંદર દાખલ થાય તો આગળની પ્રક્રિયા થાય, તો જ અર્ધીકરણ બે થાય. આ યાદ રાખજો, જો શુક્રકોષ અંડકોષમાં દાખલ થાય તો જ અર્ધીકરણ બેની પ્રક્રિયા થાય, અથવા અર્ધીકરણ બેની પ્રક્રિયા થતી નથી, અર્ધીકરણ બે જોવા મળે નહીં. એટલે દ્વિતીય પૂર્વ અંડકોષમાંથી અંડકોષ અને દ્વિતીય ધ્રુવકાય બને એ અર્ધીકરણ બેની પ્રક્રિયા કહેવાય, પ્રથમ ધ્રુવકાયમાંથી દ્વિતીય ધ્રુવકાય બને એ પણ અર્ધીકરણ બેની પ્રક્રિયા કહેવાય, પણ આ બંને અર્ધીકરણ બે ક્યારે થાય? જ્યારે શુક્રકોષ અંડકોષના જોના પહેલ્યું સીડાના સંપર્કમાં આવે, અંદર દાખલ થાય, શુક્રકોષ અંડકોષમાં દાખલ થાય તો જ અર્ધીકરણ બે પૂરું થાય, બાકી અર્ધીકરણ બે પૂરું ના થાય. અને આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો આ પ્રક્રિયા અંડવાહિનીમાં થાય. એટલે અંડકોષ જનનમાં અંડપિંડની અંદર થતી પ્રક્રિયા તો અહીંયા સુધી એમ, પછી તો અંડપાત થઈ જાય, ઓવ્યુલેશન થઈ જાય અહીંયા સુધીની પ્રક્રિયા, આટલા સુધીની એમ. અને અંડવાહિનીમાં થતું અંડકોષ જનન તો દ્વિતીય પૂર્વ અંડકોષમાંથી અંડકોષ દ્વિતીય ધ્રુવકાય, પ્રથમ ધ્રુવકાયમાંથી દ્વિતીય ધ્રુવકાય, દ્વિતીય ધ્રુવકાય, તો એ પ્રક્રિયા ફેલોપિયન ટ્યુબમાં થાય એમ, પણ ક્યારે? શુક્રકોષ અંદર દાખલ થાય તો જ અર્ધીકરણ બે પૂર્ણ થયું કહેવાય એમ, તો જ અંડકોષ જનનની પ્રક્રિયા આખી પૂર્ણ થઈ કહેવાય. એટલે એટલું યાદ રાખવાનું કે જો અંડકોષ જનન પૂર્ણ થયું એમ, એનો મતલબ ફલન થયું કહેવાય. અંડકોષ જનન પૂર્ણ નથી, ફલન નથી થતું, તો અંડકોષ જનન આટલા સુધી આવે ખાલી, દ્વિતીય પૂર્વ અંડકોષ સુધી અંડકોષ જનનની પ્રક્રિયા થાય. તો આખે આખો આ અંડકોષ જનનનો જ, એટલે પ્રાથમિક પૂર્વ અંડકોષ અર્ધીકરણ એકની પ્રક્રિયામાંથી પસાર થવાથી બે અસમાન કદના કોષો પ્રાપ્ત થાય, પ્રથમ પરિપક્વન વિભાજન પણ કહેવાય, અથવા અર્ધસૂત્રી ભાજન એક પણ કહેવાય, બે અસમાન કોષ કદના કોષો પ્રાપ્ત થાય, એન બંનેની પ્લોઈડી, પણ મોટા કદનો જે કોષ મળ્યો એ આપણને દ્વિતીય પૂર્વ અંડકોષ પ્રાપ્ત થયો કહેવાય, અને નાના કદનો કોષ મળ્યો એ આપણને પ્રથમ ધ્રુવકાય પ્રાપ્ત થયો કહેવાય. પછી ગ્રાફિયન પુટિકા ફાટી જાય એટલે અંડપાત થાય. યાદ રાખજો, ગ્રાફિયન પુટિકાને તોડવામાં કોણ અગત્યનો ફાળો આપે? તો LH, ઓવ્યુલેશન માટે જવાબદાર LH, અને ઓવ્યુલેશન અટકાવ, ઓવ્યુલેશન એટલે અંડપાત. ગ્રાફિયન પુટિકા તૂટવાથી ગ્રાફિયન પુટિકામાંથી અંડકોષ બહાર આવે, અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય, એ પ્રક્રિયાને એ ઋતુચક્રમાં આવશે તમારે, 14મા દિવસે આ પ્રક્રિયા થાય. ઋતુચક્ર આખું એકથી 28 દિવસનું મેન્સ્ટ્રુએશન સાયકલ, તો એમાં 14મા દિવસે થાય. એટલે અંડપતન પ્રેરતા અંતઃસ્ત્રાવ અને અંડપતન અટકાવતા અંતઃસ્ત્રાવનું નામ આપો. અંડપતન પ્રેરતો અંતઃસ્ત્રાવ લ્યુટેનાઇઝિંગ હોર્મોન યાદ રાખવાનું, અને અંડપતન અટકાવતા અંતઃસ્ત્રાવની અંદર પ્રોજેસ્ટેરોન યાદ રાખવાનું એમ. એટલે ગર્ભ નિરોધક ગોળીઓમાં પ્રોજેસ્ટેરોન વધારે વપરાય. ચલો આગળ વધીએ. આટલા સુધી થયું, દ્વિતીય પૂર્વ અંડકોષ બન્યો, પ્રથમ ધ્રુવકાય બન્યું, પછી અંડકોષ પાત થયું, અંડપિંડમાંથી અંડકોષ બહાર આવ્યો. કયો અંડકોષ બહાર આવ્યો? દ્વિતીય પૂર્વ અંડકોષ. અંડપાત થાય એટલે અંડપિંડમાંથી શું બહાર આવે? દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રથમ ધ્રુવકાય. પછી અંડવાહિનીમાં ફિમ્બરી હોય, પક્ષ્મજીવી રચના, એના મારફતે દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રથમ ધ્રુવકાય અંડવાહિનીમાં આવી જાય,
તુંબકીય ઇથમસ જોડાણ સ્થાને પહોંચ્યો. જો એ સમયે ત્યાં આગળ શુક્રકોષ અવાઇલેબલ હોય તો એ જ સમયે બંને જોડે પહોંચવા જોઈએ તો ફલન થાય એવું કીધું તું મેં. બધી સંવનન પ્રક્રિયા પ્રજન ફલનમાં ગર્ભધારણમાં પરિણમતી નથી. ક્યારે ગર્ભધારણ થાય, ક્યારે ફલન થાય, જ્યારે શુક્રકોષ અને અંડકોષના તુંબકીય ઇથમસ જોડાણ સ્થાને પહોંચવાનો સમયગાળો એક જ હોય. ચલો સપોઝ ત્યાં શુક્રકોષ છે અને શુક્રકોષ સપોઝ નથી, નથી તો પરિપક્વ વિભાજન આગળ અર્ધીકરણ બે ના થાય. જો ત્યાં આગળ શુક્રકોષ પહોંચ્યો એ જ સમયે તો એ શુક્રકોષ અંડકોષમાં દાખલ થશે, અર્ધીકરણ બે થશે. અર્ધીકરણ બેમાં પ્રથમ ધ્રુવકાયમાં જે બને છે ને, પ્રથમ ધ્રુવકાયમાંથી એ સમાન કદના, સમાન અર્ધીકરણ બે કહેવાય. કારણ કે સમાન કદના નાના કદના બીજા બે બનાય એને દ્વિતીય ધ્રુવકાય કહેવાય. અને દ્વિતીય પૂર્વ અંડકોષનું અર્ધીકરણ બે થાય તો એ અસમાન અર્ધીકરણ થયું કહેવાય. કારણ કે એમાં એક મોટા કદનો કોષ બને, એક નાના કદનો કોષ બને. નાના કદનો છે એને દ્વિતીય ધ્રુવકાય કહેવાય, મોટા કદનો છે એને અંડકોષ તરીકે ઓળખવામાં આવે. બસ આ પરિપક્વ અંડકોષ કહેવાય. પછી આમાં 23 રંગસૂત્ર હોય, આની સાથે શુક્રકોષના શેષમાં રહેલા 23 રંગસૂત્ર જોડાય. એટલે નરકોષ કેન્દ્રણ માદા કોષ કેન્દ્ર ફર્ટિલાઇઝેશન પ્રક્રિયા થઈ ફલિતાંડનું નિર્માણ થાય, યુગ્મન જ એટલે કે જાયગોટ બનાય. તો અર્ધીકરણ બે છે એ સમાન, અર્ધીકરણ બે છે એ અસમાન. જો ધ્રુવકાયમાંથી ધ્રુવકાય તો સમાન, દ્વિતીય પૂર્વ અંડકોષમાંથી દ્વિતીય ધ્રુવકાય અને અંડકોષનું નિર્માણ થાય તો એ અસમાન અર્ધીકરણ બે થાય. પણ આ પ્રક્રિયા અંડવાહિનીમાં થાય, દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રથમ ધ્રુવકાયનું નિર્માણ ત્યાં સુધીનું અંડકોષ જનન અંડપિંડમાં થાય. એટલે બેઝિક તફાવત આ જ થયો કહેવાય તમારા શુક્રકોષ જનન અને અંડકોષ જનન વચ્ચે, કે શુક્રકોષ જનન યૌવન અવસ્થામાં સ્ટાર્ટ થયું કહેવાય અને શુક્રપિંડમાં જ થતી પ્રક્રિયા કહેવાય. જ્યારે અંડકોષ જનન એ ગર્ભીય અવસ્થામાં જ શરૂ થઈ જાય અને અંડકોષ જનન અંડપિંડમાં પણ થાય અને અંડવાહિનીમાં પણ થાય. અહીંયા એક જ પરિપક્વ છેલ્લો અંડકોષ બને. આ બધા નાના કદના બની જાય, મેં પહેલાં જ કીધું એમ, કારણ કે એ પોતાનું સમગ્ર દ્રવ્ય બીજા કોષને આપી દે એમ, જેથી કરીને આ અંડકોષ પોષક દ્રવ્યયુક્ત એકદમ હૃષ્ટ પૃષ્ટ હોય એમ. પછી આ અંડકોષ ફલનમાં ફાળો આપે, કારણ કે જન્મ લેતા બાળકના વજનનો આધાર, નોર્મલ વેટ ઓફ ન્યૂ બોર્ન બેબી ઇન હ્યુમન 3.3 kg, 3300 grams અથવા 3.3 kg, તો એ આદર્શ અથવા આઈડિયલ અથવા શ્રેષ્ઠ શિશુ કહેવાય વજનની દ્રષ્ટિએ, પરિપક્વ કહેવાય. તો આખે આખું અંડકોષ જનન, એ અંડકોષ જનનનો આર્યો ચાર્ટ. આમાં અંડકાયાંતરણ, શુક્રકાયાંતરણ આપણે લઈએ છીએ એમ અહીંયા મહેરબાની કરીને અંડકાયાંતરણ શબ્દ ના આવવો જોઈએ એમ, કારણ કે શુક્રકોષમાં તો આપણે શીર્ષ ભાગ, મધ્ય ભાગ, પૂંછડી, ગ્રીવા એવા બધા ભાગો બનાવવા પડે છે એમ, ચલિત હોય. પહોંચવાનો સમયગાળો પણ મેં કીધેલો છે 5-6 કલાકનો સમય લાગે યોની માર્ગમાં ઠલવાયેલા શુક્રકોષ અંડકોષ સુધી પહોંચે એ માટે એમ. અને શા માટે મોટાભાગની ગર્ભ નિરોધક ગોળીઓમાં પ્રોજેસ્ટેરોન આવેલો હોય છે એમ, તો પ્રોજેસ્ટેરોનનું કાર્ય અંડપતન અટકાવવાનું, એટલે પ્રોજેસ્ટેરોનના કારણે અંડપિંડમાંથી અંડકોષ બહાર ના આવે, અને એ અંડકોષ જો બહાર ના આવે તો એ અંડકોષ અંડવાહિનીમાં ના પહોંચે, અંડવાહિનીમાં ના પહોંચે તો ફલનની સંભાવના કોઈ જ રહેતી નથી. એટલે શુક્રકોષ જનન, અંડકોષ જનન, એક ગુજરાત બોર્ડ માટે IMP તમને કહી દઉં, તફાવત આપો. આ તફાવત તમારે 7-8 મુદ્દા જાતે હોમવર્કમાં બનાવવાના એમ, શુક્રકોષ જનન, અંડકોષ જનન તુલના કરો. ચાર્ટ દોરી, વર્ણવો બંને ચાર્ટ. 3 લોંગ ક્વેશ્ચન IMP કીધા, ફલન અને ગર્ભસ્થાપન વર્ણવો, શુક્રકોષ જનન ચાર્ટ દોરી વર્ણવો, અંડકોષ જનન ચાર્ટ દોરી વર્ણવો. આ 3 લોંગ ક્વેશ્ચન 3 ચેપ્ટરમાંથી ગોખી મારજો. 3માંથી 1 લોંગ ક્વેશ્ચન બોર્ડમાં હશે, હશે અને હશે જ એમ. ફાઇનલ 4 ગુણના IMP ક્વેશ્ચનની અંદર. અને બીજું, અંડપિંડ સુધી કેટલું અંડકોષ જનન થાય અને અંડવાહિનીમાં કેટલું અંડકોષ જનન થાય એ પણ આ ચાર્ટ દ્વારા તમારે યાદ રાખવાનું એમ. પ્રાથમિક પૂર્વ અંડકોષ અને દ્વિતીય પૂર્વ અંડકોષ પ્લોઇડીની દ્રષ્ટિએ કેવા હોય છે, તો પ્રાથમિક પૂર્વ અંડકોષ પ્લોઇડીની દ્રષ્ટિએ 2N 46 રંગસૂત્ર ધરાવે,
અને દ્વિતીય પૂર્વ અંડકોષ પ્લોઈડી અથવા રંગસૂત્રતાની દ્રષ્ટિએ એન હોય એટલે એમાં 23 રંગસૂત્ર આવેલા હોય છે. તૃતીય અંડપુટિકાનું લક્ષણ જણાવો તો એન્ટ્રમ ધરાવતી પ્રવાહી ભરેલી ગુહા એ એનું અગત્યનું લક્ષણ કહેવાય. અને તૃતીય પુટિકા સુધી તમારો શબ્દ દ્વિતીય પૂર્વ અંડકોષ નહીં લાવવાનો, પ્રાથમિક પૂર્વ અંડકોષ જ હોય એમ. દ્વિતીય પૂર્વ અંડકોષ શબ્દ ગ્રાફિયન પુટિકાથી લાવવાનો એમ, અને ગ્રાફિયન પુટિકા ઉપર કામ કરતો અંતસ્ત્રાવ LH. ચાર વાક્યો ક્લિયર હોવા જોઈએ. નરમાં LHનું કાર્ય, માદામાં LHનું કાર્ય, નરમાં FSHનું કાર્ય અને માદામાં FSHનું કાર્ય. આ ચારે ચાર શોર્ટ ક્વેશ્ચન ક્લિયર હોવા જોઈએ. LH ને FSH બંને GN અંતઃસ્ત્રાવો છે એમ, ગોનેડોટ્રોફિન્સ અંતઃસ્ત્રાવો કહેવાય એમ. તો આ સાથે તમારા અંડકોષ જનન આખું મેં પૂર્ણ કર્યું, શુક્રકોષ જનન આખું મેં પૂર્ણ કર્યું, બરાબર. બંને લોંગ ક્વેશ્ચન અહીંયા પૂરા થયા. પૂછાશે તો થિયરી ચાર્ટ સાથે પણ પૂછાશે એમ. અને અમુક IMP વાક્યો કીધા એ નીટના ચોપડામાં ઉતાર દેવાના. હવે તમારે મેન્સ્ટ્રુએશન સાયકલ આવશે એટલે કે ઋતુચક્ર, એ પણ આખું ચાર્ટ દોરીને વર્ણન કરવાનું આવશે. તો આખું અંડકોષ જનન અહીંયા પૂર્ણ થયું. આજે આપણે આટલું રાખીએ. પ્રણામ.